तुझे रब ने बनाया किस लिए આ લપનપ કરવી પોતે વાકમાં છે એટલે કઈ નહીં બોલે, નહીતર તો ઘણા કંઈક કહે. આ થોડીક વાર પેલાની ધારા જો કે કેવી રોતી હતી, આંખમાંથી બર જેવા પાણી જતા હતા ને હતી. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને ટાઈમ થયો છે 7:08 અને અત્યારમાં વરસાદે ચાલુ થઈ ગયો છે. તો વરસાદે સારો એવો આવી ગયો. જો તો અહીંયા વરસાદ ચાલુ છે અને અહીંયા સાહેબ કરે છે દીવાબત્તી પૂજા. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હવે ધારાને છે ને માથું મોઢું જ કરવાનું છે, નવડાવીને તૈયાર કરી દીધી. તો હવે ધારા જાય સ્કૂલે અને સાહેબ કરે દીવાબત્તી. તો તમે બધા છે ને મારા માધવના અને અમારી કુળદેવીમાં તુલજા ભવાનીમાંના દર્શન કરી લ્યો. જય માતાજી. મારી માં કુળદેવી તુલજા ભવાનીમાં સુખ શાંતિ દેજો, બરકત દેજો, ઘઉંને હજાર નિર્વા રાખજો, કમાણીમાં ધંધામાં બરકત દેજો અને આવી જ રીતના બધાય ઘરમાં હસતા રમતા રહે એવા બધાયને આશીર્વાદ દેજો. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો, તો ધારા દીદી તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે. અને તું શું કહેતી હતી? પાણી સુકાઈ જાય. કેમાં પાણી સુકાઈ જાય? બોટલમાં પાણી કેમ સુકાઈ જાય? ભરેલી તો હોય. એનો મતલબ તમે સમજો કે પાણી વાસી થઈ જાય ને એટલે ન ભાવે. હે, પાણી વાસી થાય કોઈ દી? હે, તાજે તાજું ભર્યું હોય વાસી થાય? ગોગડી તો ગોગડી જ છે. હાલો, જય શ્રી કૃષ્ણ. ગરમ પાણી થઈ જાય. સારું, હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા અને ધારાને છે ને આ વોટર બેગ ને સ્કૂલેથી આવી. પરમ દિવસે એક છોકરાનો બર્થડે હતો ને તો બધાને વોટર બેગ આપી. કા શું છે નામ? ધ્રુવનો બર્થડે હતો ને તો વોટર બેગ બધાય છોકરાને આપી. કા આ સારું, ચોકલેટ આપી કે કંઈ આપવું ને એના કરતાં આવી વસ્તુ તો ઉપયોગમાં આવે ને છોકરા વાપરે નહીં. સારું, હાલો મળ્યા. તો અત્યારમાં જો ધારા ને માસી બે લપ કરે. શું લઈ જવાનું કે તારે? જો ગોરો લઈ જવાનું કે. કા તમે લઈ જતા ને અમારે ધારા નો લઈ જાય. હાલો, કઈ ગયા અત્યારમાં જાજા દિવસે. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. કા ગરમા ગરમ ચા બની. અરે એ એમ કે વાસી થઈ ગયું પાણી? એમ નહીં, સુકાઈ ગયું. હા, એ કે આમાં એ કે સુકાઈ જાય પાણી, કે હું આ પાણી ન પીવું. સારું, હાલો મંદિરે જઈએ. સારું, હાલો હવે અમારે ધારાને મૂકીને આવે એટલે ચા પાણી નાસ્તો કરીએ. સારું, હાલો બેન મળ્યા. હાલો, અમારે હવે ચા પાણી નાસ્તો કરવાનો છે. તો જા આવું સવારમાં અમારે હાલતી હોય. ધારાબેન ને ગીતામાંથી આવી રહે ને બધા એને લપ હાલતી હોય. એનું તો આજ આખો દી હાલશે પાણીનું વોટર બેગનું, કે પાણી સુકાઈ જાય વાસી થઈ જાય એમની સુકાઈ જાય. તો હાલો મળ્યા. લોહી પીવા અત્યારમાં જો સાગર નમકીન કેવું ગીત આવતું હતું? છાપામાં હું આવ્યું એ સાંભળ્યું તો ગીત નું અને ક્યાંક તો જીવવા દે. તો હું જીવવા તો હું ક્યાં ના, પણ હું કઈ બોલી? હું તો ખાલી તમે ગીત ગાતા હતા ને હું જવા આવી કે તુજે રબને બનાયા કિસ લીયા તમે કીધું. મેં હું ખોટું કીધું? મેં તો તમે ગીત ગાયું ને જવાબ દીધો. મને એમ થયું કે લાઈ જરાક જવાબ દઈ આવું તો મસ્ત ગીત ગાય. અવાજ તો કરો, ગાવ તો કરી એકાદી ઘડી. હું તો ગાતી હોય, હું જેટલી બેન હોય તમે એક વખત એકાદી ગીતની કરી ગાવ. નહીં ગાવ એકવાર પ્લીઝ, મારે આમ છે ગાવ તો એકવાર ગાવ તો. હું તો ગાતી હોય. હાલો, મંદિર મંદિર મસ્ત મસ્ત છે
क्षमा मांगे आने હું વાંધો तुझे रब ने बनाया इसलिए किसलिए उसने बनाया इसलिए इसलिए तू अकेला આ તમ જેટલે અમાર ગોળ બે બધી આવી આરો હાલો કપડા બદલાવો તૈયાર થાવ દુકાને જાવ કપડા બદલાવો તૈયાર થાવ દુકાને જાવ કે નહીં એટલે 10 વાગે જવાનું હું આ સંજુ મારા 10 વાગી ગયા 10 વાગે ગયા કે મસ્જિદ તો નથી ને કાકા મારો તો વાર તો લાગે ને આજ સત પહેરવો તમારો ફરજિયાત હતો આજે મારે આજ પહેરવો જો જી કેવા છે આવું કપડા હુકવતી હતી ને તો એ અધૂરા મુકાવ્યા જો જે એક કપડું ઉપર જલ્દી મને શર્ટમાં બટન નાખી દે આવું કામ તો શીખી જવાય તમારા કરતા માનવ હારો કે ઈ હાથ સિલાઈ પર લઈ બટન નાખી દે તમે તો કોઈ કામ ના નહીં ખાલી ખાવાના જ છો ખાતા જ આવડે એ તો તને ઠેરાવ કર્યો હતો આપણે શું ઠેરાવ કર્યો મને ખાતા જ આવડે બીજું કાંઈ કામ નથી આવડતું હા આ એક બટન નાખવાનું જલ્દી મને બટન નાખી દે જલ્દી નાખી દે તો બીજા નથી આવડતું એટલે તો તમને કહીએ બાકી પણ ના મેં અમે કરી બીજા કપડા પહેરી લ્યો તો ધરાને આજ જો પહેરવા કેવા છે જીતીલા એને જી પહેરવા હોય નહીં પહેરવા હોય ને આપણે તો આપણી પાસે ટાઈમ ન હોય મારે આજે કપડા ઉકવવા છે મારે આજ મશીને બેઠું યાર મારે જે સાડીના ફોલછેડા કરવાના છે બ્લાઉઝ સીવવા તહેવાર હમણાં આવી જાય એમ સમજજે કે આ મશીનમાં છે ને થોડું કામ હોય ને ગોતવામાં વાર લાગી ગઈ કઈ વાત ન લાગી મારા કામ હાથમાં જ વાલી પારસીની હાલ મેં પારસી કરી ત્યારે જ મને યાદ હતું પણ છે ને ભૂલાઈ ગઈ હાલી જાઓ રાજી કરતા હાલો તો હવે હું કપડાં સૂકવી લઉં હું મારા મૂકવાનું 5 મિનિટ 5 મિનિટમાં મારે કેટલા કામ થઈ જાય સાહેબ સારું હાલો મળ્યા આ તો લપરા છે હા વેલા ડેટમાં હોત ને તો વેલા મળી હા ઈ તૈયાર ને તૈયાર વાત તૈયાર અત્યારનું કરો ને જો હજી તો એ ને જો આરામ થયો ને ચીરી કે ઉતાવળ નહીં કે મારે મોડું થાય પોતાને તો 10 વાગે જવું હોય મારા કામમાં મોડું કરે આ સવારમાં ગેમ રમવામાં ગીથા મરવામાં નવરા નહોતા થતા તો એને આરામથી ઉતાર તો એનો નક્કી કરી લેવાય તમારે ક્યાં કપડાં પહેરવા હા હવે જાઓ ને તમારે હા લપ નથી કરવી પોતે વાકમાં છે એટલે કઈ નહીં બોલે નહીતર તો ઘણા કંઈક કહે 10:05 થઈ સારું હાલો 5 મિનિટ મોડો હોઉં હમ હાલ અંજુ હું જાઉં હવે તું તારે નિરાતે કામ કર્યા રાખ નિરાત ન હોય એ હું લખાવતા ભૂલી ગઈ ભગવાન હવે તો ઝાડાને તેડવા જઈશ કે શું કરું હવે જો ફ્રી આવીશું ને ટાઈમ હશે ને તો હું તેડી આવી નહીં તો ફોન કર બરાબર પાકું હાલો કપડા હુકવવાનું જો અત્યારે થાય તો અત્યારે જ આગળ 3 સાડીમાં ફોલ મૂકી દો હજી 10 જ વાગ્યા બરાબર અને મારી રીતના હું રસોઈમાં બનાવી નાખી ઓકે અને આ જો હજી એકવાર ફરી વાર લીધું તો પાછો ઢગલો થઈ ગયો પૂરો નવરા ક્યાં થાય આમાં કામમાંથી તે ફટાફટ નવરા થઈને હવે આરામથી કામ કરે એક પછી એક કામ તૈયાર જ હોય સાહેબ સારું હાલો જય શ્રી કૃષ્ણ જય માતાજી ટાઈમ થયો છે 10:20 અને સાહેબ વયા ગયા દુકાને અને મેં કપડાં સૂકવી દીધા છે અને સીધા દાળ ને ચોખા પલાળી દીધા અહીંયા કેમ કે આને પલાળીને પછી જ હું બનાવું તો તમને ખબર છે તો આ પલળે ને ત્યાં સુધીમાં હું બાકીના બીજા કામ કરી લઉં એટલે કે સાડીમાં ફોલ મૂકવાના છે તો એ 1-2 સાડીમાં જે મૂકાણા એ પછી રસોઈ માંડી એટલે એ એક સાઈડ દાળ ચોખા પલાળી દઉં તો એ કામે થઈ જાય રસોઈ કરતી જાય અને સાડીમાં ફોલ છેડા કરવાના છે ને તો એ કરી લે હમણાં લીધી હતી ને 3 સાડી છે તો ત્રણેયમાં ફોલ મૂકવા છેડા ઓટવાના છે અને ટાઈમ મળે ને તો બ્લાઉઝનું કટિંગ બપોરે કરીશ તો એક કરીને બ્લાઉઝ એ 2-3 દીમાં સીવી નાખું ને તો એક કામ પતી જાય કેમ કે હવે તહેવારે નજીક જ છે ટાઈમ ઓછો છે કામ ઝાઝા છે અને અત્યારમાં વાતાવરણ આખું બદલાઈ ગયું છે અત્યારે એકદમ પવન ઉપડી ગયો અને ચારેય બાજુ અંધારે છે એટલે કંઈ વરસાદ આવે કંઈ નક્કી નહીં અને ગરમી તો એવી થાય કે વાત પૂછોમાં રહેવાતું નથી એવી ગરમી થાય છે તો હાલો હવે વાતું નથી કરવી કેમ કે રસોઈ કરતી જાય અને મશીનનું કામ એ કરતી જાય તો બધા કામ થઈ જાય ભેગા
અને સવારમાં થોડીક એવી દોડાધામ થઈ જાય ને કાલે એક હાવ ફ્રી હતી, કંઈ કામ જ નહોતી રસોઈ બનાવવાની, નહોતા કપડાં ધોવાના, પણ મશીનનું કામ ન થાય ને કંઈ બીજું કામ ન થાય, એટલે એના હિસાબે કાલ તો આખો દિવસ કેમ કાઢ્યો. અને આજ આખો દિવસ છે ને કામમાં જ જવાનો છે, ભાગમાં જ. તો હાલો વાતું નથી કરવી, મળીએ થોડીક વાર રહીને. ફ્રેન્ડ ટાઈમ થયો છે 1:20 અને રસોઈ બનીને થઈ ગઈ છે તૈયાર. અને ધારાને દુખે છે માથું અને ગળામાંય દુખે છે, તો ક્યારનું રોવું આવે છે. હું હવે ફોહલાવું પણ માનતી નથી. બસ એક જ લાવણ છે, સાહેબને ફોન કરવાનો કે મારા પપ્પાને ફોન કરે. અમે અમદાવાદથી આવ્યા ને એ પછીથી ધારાને ગળામાં થોડીક વધારે તકલીફ થાય. કા ગળામાં દુખે ને પછી બીજું માથું દુખે. તો હમણાં જો તાર પપ્પા આવે ને એટલે જમીન તને દવા દઈ દે ને એટલે દવા પીને ઘડીક વાર ભૂલી જાય. પછી ગરમ પાણીના કોગળા કર્યા, ગરમ પાણીના કોગળા કરાવ્યા, ગરમ પાણી પીવડાવ્યું, પણ એને ગળામાં છે ને જરાક સોજા જેવું છે એટલે અટકાઈ ગયું એ ચાલે છે. એમ તો અત્યારે એક રોટલી ને શાક જમાડી હોતે, પણ હાલો હવે ઘડીક વાર ધારાને ફોહલાવી લઉં તો અને સાહેબને ફોન કરું, તો તાર પપ્પાને ફોન કરું. હે સારું હાલો તો મળ્યા. હવે સાહેબને ફોન કરીને પૂછું ઘરાક ન હોય ને તો આવી જાય. રોવાનું બંધ કરી દે, હાવ ચૂપ થઈ જા. હાવ આવડો મોટો કઈ દીકરો થોડો રોવે. જો હાલો હાલો શું કરો? હા તો ધારાબેન નું કેવા ટાળે રોવાનું હાલે, ગળામાં દુખે. જમાડી લીધું પણ એને રોવાનું ચાલુ જ છે. હવે એનું તમારે શું કરવું? ગરમ પાણી પાયું. હા ખાલી થઈ ગઈ હતી ને. હા તો હાલો આગળ મોકલું. એ હા હાલો જો આવ્યા જો ભાઈ એક ધારું આ ચાલે. હું જમી લીધું ત્યાં લગી કઈ વાંધો નતો, પછી ચાલુ થયું. જો તો કરી આ રે બોટલ અહીંયા મેં ફોટો મોકલ્યો તમને, આ બોટલ ને. સારું હાલો તો ધારાને લઈને જાય છે અત્યારે દવાખાને, કેમ કે એમને બોટલ નથી લેવી અને રોવાનું ચાલુ જ છે. ચૂપ થઈ જા, હાવ રોમાં આવું તો કઈ નહીં. ગળામાં એમ કે બસ સોજા, એમ તો ગળું લાલ છે આખું અંદર. હા હા બસ રોવાનું બંધ કરી દે જા. હજી ડોક્ટર જાય પેલા પૂછી જાવ. હા હું આવું જા, તું કોઈ ડોક્ટર વહી જા, દોઢ થવા આવ્યો. બસ રોવાનું બંધ કરી દે. સારું હાલો હવે બતાવી આવે દવાખાને પછી ખબર પડે. જોયું ગઈ તો એ રોતી ગઈ હતી, આવી તો કેવી દાંત કાઢતી આવે. ધારાનો તો હું ફંડા છે ને એ ખબર નથી પડતી કે ડૉક્ટર પાસે જઈને આવે ને એટલે ખુશ. જતો નખરા તો જો કરે, નોટંકી. શું કીધું? એ તો મેં કીધું એને ગળામાં અટકે એટલે એટલું તો ખ્યાલ આવી ગયો કે એને ગળામાં કંઈક ગમે એ છે ને ઇન્ફેક્શન છે. મેં જોયું, મેં કોગળાય કરાયો, બધું કર્યું, જમી લીધું ને પછી હું રોવું આ ચાલુ થયું ને એ ખબર ન પડી. હું રસોડું સાફ કરતી જ તઈએ કા જઈ લ્યો જો. આ થોડીક વાર પહેલાની ધારા જો કે કેવી રોતી હતી, આંખમાંથી બર જેવા પાણી જતા હતા ને અત્યારે જો મુમો એ તો કહું ડોક્ટરને મળીને આવે ને એટલે ધારા ખુશ થઈ જાય. કેવી રોતી હતી ને ફોન કરો ને મને આમ થાય. ઇન્જેક્શન દીધું? હા ગોટી. આમ તો જો અચ્છા ને મને નોટંકી બચ છે, એના પપ્પાનું લોહી પીવા વાળી છે. હા તું ના નોટંકી છે બધા
ખબર પડી ગઈ કે ધારા છે ને એના પપ્પાને હેરાન કરે. તો હવે આમાં પાણી ગયા સુકાઈ ગયા તો બોટલમાં મૂકી હા તમને કહું હવારે ઓલી બોટલમાં પાણી સુકાઈ ગયું હતું ને અત્યારે ધારા નાખ્યું પાણી સુકાઈ ગયું કઈ છે જો એને કઈ છે અત્યારે પીવડાવવાનું છે જમી તો લીધું દાળ ભાત નથી ખાધા શાક રોટલી ખાધા હાલશે એક રોટલી જ ખાધી એને કીધું આઈસ્ક્રીમ ને ચોકલેટ ને ઠંડુ પાણી ફ્રીજ નું એ તો એમ પીતા જ નથી પણ હવે ધ્યાન રાખીએ તો હવે થાય તો શું કરવાના વાતાવરણ બદલ્યું ને પાણી બદલ્યું ને એમાં હાલો હાલો દવા પી લ્યો હાલો હાલો પછી જમવા બેહવું ધારા 2 વાગી ગયા જો હાલો તો જો તો ખરી આ એ કરતો પાછું કરતો કે કેટલું માથું દુખે સારું હાલો મળ્યા થયો છે 2 વાગ્યાનો અને જોઈ લ્યો ધારાને કઈ છે કેવી મસ્તીમાં મશગુલ જોઈ ઢીંગલીથી રમે અત્યારે કઈ વાંધો નથી પણ એને અડધી કલાક પહેલા જ વાંધો હતો કેમ કે એને પપ્પાને જ હેરાન કરવા હતા કા હે સાહેબ તો હાલો થાળી તૈયાર થઈ ગઈ છે તો આવી જાવ બધા જમવા તો આજે જમવામાં છે ગલકાનું શાક દાળ ભાત રોટલી પપૈયાનો સંભારો ગુંદાનું અથાણું મેસૂબ ને ઠંડી ઠંડી છાશ તો આવી જાવ બધાય જમવા તો જમી લઈએ ને પછી મળીએ ઘડીક વાર તો ધારા હેરાન કર્યા હતા કા અને હવે જો હાલ બેન તાર જમવું હવે જમવું નથી જો દવા પીધી ને જમી લીધું તો હાલો જમી લઈએ ને પછી મળીએ ટાઈમ થયો છે 4:30 નો ત્યાં જો પંખા વિના બેઠી લાઇટ બિલ આવે જોરદાર એટલે લાઇટ બિલ જ જોરદાર આવતું બ્લાઉઝ નું કટિંગ કરું તો હું જોઉં પેલા અસ્તરનું કટિંગ થયું એમાં વાંધો ના હતો ત્યાં પંખો ચાલુ રાખ્યો તો હવે આ મેન પ્રોપર કાપડ છે ને એનું સાડીનું કટિંગ કરું તો ઉડી નો જાય આ કોટન નું તો આનો ઉડે 2 બ્લાઉઝ ના કટિંગ કરી લીધા છે એકનું બાકી છે તો હાલો આજ સાહેબ ને દુકાને જવામાં મોડું થઈ ગયું 4:30 વાગી ગયા તો તમે જાઓ મને મારું કામ કરવા દો નહીં તો તમે આમનો જ લોહી પીધા કરશો પંખો કરીને લાઇટ કરીને હાલો જય શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણ હાલો મને મારું કામ કરવા દો ધારા મૂકી ને તો હું કટિંગ કરી દઉં સીવવાનું તો પછી હાલો જય શ્રી કૃષ્ણ હું જય જાઉં શ્રી કૃષ્ણ હાલો વાગ્યા છે 8:30 ને ધારા જો અહીંયા દવાના પાવરની હિસાબે હુતી છે 3 વાગ્યાની હુતી ઉઠી નથી એમ તું એકે ફેરી એકવાર ઉઠી હતી ઘડી પર ઇન્ડોર બેઠી પાછી જઈને સુઈ ગઈ એ ઉઠી ને એમાં મારે મેળ આવી ગયો તારા સિવાય ગયું મારે બ્લાઉઝ સિવાય ગયું બસ ફિટિંગ જ કરવાની મને આઈસા નહોતી કે મારે બ્લાઉઝ સિવાય મને એમ કે ઉઠીને થોડીક વાર બેઠીને એટલે હું હવે પૂરું હવે કઈ નહીં કરવા દે તો મેં કીધું મારો દીકરો પંખો અંદર ચાલુ છે ત્યાં જઈને બીજા સુઈ દવાનો પાવર ઈ આ શરદી દવામાં હોય જ કે એટલે હું છોકરું ઊઠું રહી જાય બોલો ક્યાં કયા રાખે એને નિંદર થઈ ગઈ મારા બ્લાઉઝ સિવાય ગયા બે થઈ ગયું ને બે થઈ ગયું મારે હવે જો આગળ મારે ફિટિંગ જ કરવાનું છે ગળાપટ્ટી મૂકું છું બસ હવે ચાલ તો કઈ કામ થાય નહીં પરમદી પાછું લઈ પરમદી એક સીવીને કોલેજ 3 દિન એક સીવી દે હા સિવાય કટિંગ કરી લીધું છે આ કટિંગમાં જ વાર લાગે ને વધારે તો કટિંગ થઈ ગયું આ એકનું એક કરવાનું છે એક કરી લીધું પીળો કલર હતો ને તે એક રાખી દીધો તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો શેર કરજો સબસ્ક્રાઇબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે જય શ્રી કૃષ્ણ જય માતાજી આવજો જય ભોલેનાથ અને બધાય બ્લાઉઝ સિવાય જઈને પછી એક આરે હું તમને બતાવીશ એક કરીને નહીં બતાવું બરાબર ને હા